નમસ્કાર મિત્રો, હું બકુલ પટેલ આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ ભેંસકી પાઠશાલામાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર શિશુ ગણિત નામની એક બહુ ચર્ચિત અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ લોકપ્રિય એવી સિરીઝ આપણે મૂકેલી. આ સિરીઝના પ્રતિસાદ પછી વિદ્યાર્થીઓ ઘણા સમયથી માંગણી કરી રહ્યા હતા કે સાહેબ કંઈક નવું લાવો, કંઈક નવું લાવો. ઘણી બધી વિચારણાને અંતે મેં બધા ચેપ્ટરનો બાપ એટલે કે એવું કંઈક મૂકવું કે જેનાથી તમારે નવું કંઈ શીખવાનું ન થાય, સામાન્ય બુદ્ધિથી તમે ગણિત ગણતા ન હોય એવું લાગે, છતાં કોઈ પણ પેપર આપો તો એમાં મોટા ભાગના પ્રશ્નો તમે સોલ્વ કરી શકો. એવું શું લાવવું? તો છેલ્લે ઘણું બધું વિચાર્યા પછી અહીંયા હું એક મિસલેનિયસ ટાઈપના બધા પ્રશ્નો, બધી પ્રકારના પ્રશ્નો ભેગા કરી અને કચ્છરપટ્ટી નામની એક આખી નવી સિરીઝ મેં બનાવી છે. મિત્રો, આજે આપણે કચ્છરપટ્ટીના વધુ એક લેક્ચરને જોવા માટે જઈ રહ્યા છીએ. મારી તમને અંગત સલાહ છે કે જો તમે ચેનલ ઉપર નવા હો તો સૌથી પહેલા શિશુ ગણિતના બધા વિડીયો જોઈ લો, એટલે તમારું ટૂંકમાં બેઝિક તૈયાર થઈ જશે. કચ્છરપટ્ટી તમે જોઈ લેશો, આના આ આ વિડીયો અને અગાઉના અને આવનારા બધા વિડીયો તમે જોઈ લેશો એટલે તમે ગણિતમાં તરુણ થઈ જશો. અને પછી આગળ પ્રૌઢ કે વૃદ્ધ થવું એટલે કે માસ્ટર થવું હોય તો પછી તમારે કોઈની જરૂર નહીં પડે, જાતે તમે ગણિતમાં વિકાસ કરી શકશો. શિશુ ગણિતના કારણે લોકો ગણિતથી દૂર ભાગતા હતા, એ ગણિત તરફ ભાગવા માંડ્યા છે અને હવે તમે કચ્છરપટ્ટી જોશો એટલે ગણિતમાં તમે દોડવા લાગશો. જોતા પહેલા જ લાઇક અને શેર કરી દેજો જેથી કરી છેલ્લે ભૂલાઈ ન જાય. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરશો અને મિત્ર મંડળમાં પણ જો વિડીયો ગમ્યો હોય તો શેર અવશ્ય કરશો. તો શરૂ કરીએ કચ્છરપટ્ટી સિરીઝનો વધુ એક નવો વિડીયો. અગેન પાછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા, એક્સ અને વાય. સરવાળો કેટલો છે? 35. મોટી સંખ્યા છે 4x ના 4 ગણા ને. જોજો, આ વાંચવાનું છે, પ્રશ્ન વાંચીને બીજી વાર વાંચવાનું કરવાનું એવા નાટકોની જરૂર નથી, વાંચતા જાઓ, લખતા જાઓ. બે સંખ્યાનો સરવાળો 35 છે, મોટી સંખ્યાના 4 ગણા, નાની સંખ્યાના 5 ગણા, એટલે 5 ગણા થયા, કરતા 5 વધુ છે. સેમ ઓના જેવો જ ક્વેશ્ચન છે, થઈ ગયું કે નહીં? તો નાની સંખ્યા કઈ હશે? પાકું કે નહીં? હવે એટલી તો આપણને ખબર પડે કે સરવાળો 35 હોય તો નાની સંખ્યા 17.5 થી ઓછી હોય, એટલે 18 તો ન જ હોય, બરાબર છે? તો હવે આમાંથી કોઈ પણ જવાબ આવે, 17 એકદમ નજીક પડે, જવાબ આ બે માંથી આવે, હું 16 લઈને કરું છું 16 લઈને કરું છું. તો નાની સંખ્યા શું હોય? નાની સંખ્યાના મોટી સંખ્યાના 4 ગણા, નાની સંખ્યા 16 છે ને, લખો નાની કઈ છે? 16. મોટી કઈ થાય? 19. થઈ ગયો ને સરવાળો 35. શું પૂછ્યું છે? મોટીના 4 ગણા, મોટીના 4 ગણા કેટલા થાય? 76. એ નાની સંખ્યાના 5 ગણા કરતા, નાની સંખ્યા શું છે? 16. 16 ના 5 ગણા કરો તો કેટલા થાય? 80. અને એના કરતા 5 વધુ છે, આ થાય હરખું? ના થાય, ન થયું એટલે 16 ના આવે. તો હવે હું લઈશ 15. લઉં ને, ચલો 15 લઉં. નાની સંખ્યા શું છે? 15. જોજો હવે સેટ થઈ જશે. મોટી સંખ્યા શું છે? 20. થઈ ગયા 35. હવે નાની સંખ્યાના 4 ગણા, સોરી મોટી સંખ્યા, આ મોટી છે ને, એના 4 ગણા કરો તો એને કેટલા થાય? 80. નાની સંખ્યાના કેટલા કરવાના? આના કરો 5 ગણા, કેટલા થાય? 75. આના કરતા 5 વધુ આ છે, થઈ ગયું ને સેટિંગ? તો શેનાથી થયું? 15 થી. તો જવાબ આવશે 15. આ જવાબ ઉપરથી સેટ. કાયદેસર દાખલો ગણવો હોય આપણે એ પણ ગણીએ, ગણશું. આમાં કોણ નાની છે કોણ મોટી છે નક્કી થઈ ગયું છે. નાની મોટી સંખ્યાના 4 ગણા કીધું છે ને, એટલે x મોટી છે. અને એ ન ખબર પડે તો એટલે જવાબ આવશે, એટલે ખબર તો પડી જશે ને કોણ મોટો છે અને કોણ નાનો છે. ફરીથી લઉં છું, બે સંખ્યાનો સરવાળો 35 છે, મોટી સંખ્યાના 4 ગણા, નાની સંખ્યાના 5 ગણા કરતા 5 વધુ છે. બે ઇક્વેશન બની ગયા. હવે આને તમારે સોલ્વ કરવાના થાય. કરું? જોજો, એક્સ પ્લસ વાય બરાબર 35 અને 4x માઇનસ 5y બરાબર 5. છોકરાઓ હા હા, હવે આ આખા ઇક્વેશન ને 5 ગુણો, ગુણું ને તો કેટલું થાય? 5x માઇનસ, સોરી પ્લસ 5y અને બરાબર 175. આ આખા ઇક્વેશન ને મેં 5 થી ગુણી અને અહીંયા લખ્યું. શું કામ કર્યું? તો કે બેમાં વાયની કિંમત હરખી કરવા માટે.
હવે આ બે નો સરવાળો કરો, કરું તો નવ એક્સ, આ તો ઉડી જ જાય, તો કેટલા આવે? એકસો ને એસી. તો એક્સ બરાબર કેટલા આવે? વીસ. એક્સ બરાબર વીસ તો વાય બરાબર પંદર. મળી ગઈ ને બંને સંખ્યા. શું પૂછ્યું છે? નાની કઈ હશે? તો કે પંદર. તો માત્ર ને માત્ર મેં લોપનો નિયમ જ વાપર્યો છે, કશું જ નથી કર્યું. આની પેલાનો જે ક્વેશ્ચન રહ્યો આને પણ તમે આ રીતે કરી શકો છો, બરાબર છે? આને પણ તમે આ રીતે કરો છો, ઘણા આમાં નથી મજા આવી. ચલો હું એ રીતે કરું છું ફરીથી. હો આ ક્વેશ્ચન લોપ તમને આવડે છે એટલે તમારી ભાષામાં વાત કરવી વાજબી. ચલો એ રીતે લઈશું. અર્જુનના ગણિતના ગુણના અડધા એ અંગ્રેજીના ગુણના ત્રીજા ભાગ કરતા ત્રીસ વધારે છે. આ આખાનો લસા કેટલો થાય? છ. બધાને છ થી કિરણ ભાઈ ગુણો, ત્રણ જી થાય. એ બાય થ્રી ને છ થી ગુણો તો ટુ એ થાય, અને ત્રીસ ને છ થી ગુણો તો એકસો એસી થાય. હવે આ ઇક્વેશન અહીંયા હું ટકાટક રીતે લખું તો થ્રી જી માઇનસ ટુ એ બરાબર એકસો એસી. છોકરાઓ કોઈને વાંધો નથી? હા. હવે બીજું ઇક્વેશન છે બે નો સરવાળો, એટલે ગણિત અને અંગ્રેજી નો સરવાળો એકસો ને સાઠ. આ તો આપેલું જ છે ને, બે સમીકરણ બની ગયા. આપણે ઉડાડશું ઇંગ્લિશને અંગ્રેજીને, એટલે અહીંયા ટુ એ છે તો આને ટુ એ કરવા પડે, તો આ બધાને બે થી ગુણી નાખો તો આ કેટલા થાય? ત્રણસો ને વીસ થાય કે નહીં? હવે આનો સરવાળો કરો તો ફાઈવ જી થાય. આ તો ઉડી જશે. એકસો એસી અને ત્રણસો વીસ એટલે કેટલા થાય? પાંચસો. એટલે હા, તો જી બરાબર કેટલા થાય? સો થાય. જી સો થાય તો બાકીનો એ થાય. એકસો સાઠ માંથી જી સો જતો રહ્યો તો બાકીનો એ સાઠ મળી ગયો. આ થઈ ગયું. ટૂંકમાં કશું જ નથી, લોપનો નિયમ જ છે. પણ મારી દ્રષ્ટિએ લોપના નિયમથી કરીએ ની સૌથી લાંબી મેથડ છે, એટલે જવાબ ઉપરથી કરો એ વધારે સારું રહેશે. અથવા તો મામા વાળી મેથડ જો લાગુ પડે તો. દરેક જગ્યાએ મામા આવે એવું ન હોય, કંઈક આપણે કરવું પડે, બરાબર ને? ચલો હજી આગળ થાય છે. હવે ત્રણ સંખ્યા આવી. કેટલી આવી? ત્રણ. ત્રણ સંખ્યાનો સરવાળો બસો ચોસઠ છે, બરાબર છે? તો એ પ્લસ બી પ્લસ સી બરાબર બસો ચોસઠ. અમે લખી નાખ્યા. હવે આગળ જઈશું. પ્રથમ સંખ્યા બીજી સંખ્યા કરતા બમણી છે, તો આપણે લખતા જ જઈએ. પ્રથમ સંખ્યા એ બીજી સંખ્યા બી કરતા બમણી છે, આમ લખાય. હવે આગળ જઈશું. ત્રીજી સંખ્યા પ્રથમ સંખ્યાના ત્રીજા ભાગ જેટલી છે, લખતા આવડે. ત્રીજી સંખ્યા એટલે કોણ? સી. પ્રથમ સંખ્યા એટલે કોણ? એ. ના, ત્રીજા ભાગ જેટલી છે. ત્રીજો ભાગ એટલે વન થર્ડ. લો થઈ ગયું. એક બે ને ત્રણ સમીકરણ આપ્યા. મેં કીધું હતું ને જેટલી આઈટમ હોય એટલા સમીકરણ હોય. થઈ ગયું કે નહીં? હવે આને તમારે શોધવાનું છે. શોધશું આપણે. હવે કેવી રીતે શોધી શકાય? તો કે જો અહીંયા તમે જોશો માત્ર ગુણાકાર, અહીંયા પણ તમે જોશો માત્ર ગુણાકાર ભાગાકાર જ છે, છે કે નહીં? તો અહીંયા રેશિયાની મેથડ હારી પડે, પણ એટલું પાકું છે કે બે સંખ્યા હોય ત્રણ સંખ્યા હોય તો વાર પણ એટલી વધારે લાગે. બે માં જેટલી વાર લાગે એના કરતા આમાં વધારે જ વાર લાગશે, કારણ કે આ ક્વેશ્ચન આ પ્રકારના ત્રણ સંખ્યાવાળા પ્રશ્નો સુપર ક્લાસ થ્રી અને ક્લાસ વન ટુ માં પૂછાય, એટલે થોડુંક તમને અઘરું લાગે. અઘરું તો નથી, વાર લાગશે. ચલો કરશું હવે આને. તો કે પેલા આને ગુણોત્તરમાં ફેરવશું તો એ છેદમાં બી, આમ જ થાય ને? તો બરાબર શું થાય? બે છેદમાં એ. હવે એ જ રીતે સી છેદમાં એ થાય ને? બરાબર શું થાય? વન બાય થ્રી. બે ગુણોત્તર તમને મળે છે. કેટલા ગુણોત્તર મળે છે? બે. બે ગુણોત્તરને તમારે મર્જ કરવા પડે. અમે શીખવાડ્યું છે મર્જિંગ કરતા. ચલો આપણે શીખી લઈએ. પેલા શીખી લઈએ પછી જઈએ. એ અને બી નો ગુણોત્તર માની લો કે ત્રણ જેમ બે છે. બી અને સી નો ગુણોત્તર માની લો કે પાંચ જેમ ચાર છે. છે તો એ બી સી હળંગ આ ત્રણેય નો ગુણોત્તર કેટલો થાય? આમ તો ગુણોત્તરના ચેપ્ટરમાં આપણે કરવાનું થાત, પણ અત્યારે આપણે કરી લઈએ છીએ, કરી લઈશું. સરખી રીતે ધ્યાન આપશો બાળકો. એ અને બી નો ગુણોત્તર ત્રણ જેમ બે છે. બી અને સી નો ગુણોત્તર પાંચ જેમ ચાર છે. તો એ બી સી નો સહિયારો ગુણોત્તર કેટલો થાય? અહીંયા મેં નોખા નોખા આપ્યા. તમારે શું કરવાનું? તો કે આ બંને ગુણોત્તરમાં જે કોમન હોય, એટલે કે બંનેમાં જે હાજર હોય ને એને ટાર્ગેટ કરવાનો. આ બંનેમાં હાજર કોણ છે? તો બી ને ટાર્ગેટ કરવાનો. પેલા ગુણોત્તરમાં બી કેટલો છે? બે. બીજા ગુણોત્તરમાં બી કેટલો છે? પાંચ. બી તો બી જ છે ને, અહીંયા એની કિંમત બે છે, અહીંયા એની કિંમત પાંચ છે. તો આપણે એ બે અને પાંચ ને ભેગો મર્જ થાય ને એવો આંકડો લેવાનો, એટલે કે એનો લસા લેવાનો. બી ની કિંમત કરી દો દસ. કરી દીધી એટલે બે થી કેટલા ગણી કરી?
આ ગુણોત્તરમાં બી ની કિંમત મેં 2 થી 10 કરી એટલે 5 ગણી કરી, તો આ ગુણોત્તર આખો મેં 5 ગણો કર્યો કહેવાય, તો આને 5 ગણા કરો 15. હાય, હવે આ ગુણોત્તર પકડો, 5 ના મેં કેટલા ગણા કર્યા? 2 ગણા, તો આના 2 ગણા કરો 8. તો આ થઈ ગયો, આ કોણ છે? એ. આ કોણ છે? ઈ. અને આ કોણ છે? સી. આ ત્રણેયનો થઈ ગયો. તમને ઘણા બધા યુટ્યુબમાં શીખવાડતા હશે કે આના ઉપર હાથ મૂકી દો, જે દેખાય એનાથી ગુણાકાર કરો, આવી મેથડો બજારમાં છે, પણ એવું કઈ કરવાની જરૂર નથી, સીધું સાધું તમે આ રીતે કરી શકો છો. ખબર પડી? હું તમને એક એક્ઝામ્પલ આપું છું, ચલો કરો જોઈન, હાલો કરો જોઈન ભાઈ બધા. પી અને ક્યુ નો ગુણોત્તર, આ બેઝિક વસ્તુ છે, હો 3 અને 4 છે. ક્યુ અને આર નો ગુણોત્તર પણ 3 અને 4 છે. તો પી ક્યુ અને આર નો સળંગ ગુણોત્તર શોધો, ચલો તમારે કરવાનો. મેં તમને કીધું છે એમ, જ્યાં પણ કઈ વાંકા ચૂકવો આવશે તો હું પેલા તમને શીખવાડીશ એ વસ્તુ સાઈડમાં જઈને, અને પછી જ દાખલા ઉપર જઈશ. વન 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 વાળા વાત ખોટી છે, તમે મારા નિયમનું પાલન નથી કર્યું, આનો મતલબ આવો થાય, નહીતર તમે 1111 જવાબ ન આપો. બાકી બધાના જવાબ સાચા છે. શું આવે? 9 12 16. આ લોકો પહેલી વાર શીખે છે તો જવાબ આપી દીધો. ખબર પડી? શું વાત છે? તો કે અહીંયા આ 4 છે ને અહીંયા આ 3 છે, તો બે ને હળંગ કરવો હોય તો કેટલો કરવો પડે? 12. તો 4 ના 3 ગણા થઈ જાય, તો 3 ના 3 ગણા કેટલા થાય? 9. હવે આ પકડો, 3 ના 4 ગણા, તો 4 ના 4 ગણા કેટલા થાય? 16. ખબર પડી કે નહીં? એટલે હા, તો આવી રીતે તમે ગુણોત્તરને મર્જ કરી શકો છો, કરી શકો છો. ચલો હજી એક તમારે કરવાનો થાય છે, હજી એક તમે કરો. ચલો એક્સ અને વાય આનો ગુણોત્તર છે 3 અને 4 છે. કેટલો છે? 3 અને 4. વાય અને ઝેડ નો ગુણોત્તર છે 6 અને 5. ચલો કરો જઈને, વાય અને ઝેડ નો ગુણોત્તર 6 અને 5 છે. થઈ ગયું ને? શું આવે? 9 12 10. ઘણા ને 18 24 20 આવે છે, કાપવા પડે 2. એટલે હા, એટલા માટે જ આપ્યું ને મેં કીધું ને બીજું એક્ઝામ્પલ, એટલા માટે જ આપ્યું છે તમને ખબર પડે એટલા માટે. ચલો ભાઈ અહીંયા ધ્યાન આપશો, ઘણા લોકોએ શું કર્યું, આ બેનો ગુણાકાર સીધો 24 અહીંયા લખી નાખ્યો. ખરેખર તો આ બેનો લસા લખવાનો થાય, જેને 24 લખ્યા હશે એને સીધે સીધા અહીંયા 18 આવતા હશે અને અહીંયા આવતા હશે 20. આ જવાબ તમે મને સીધો ચોપડાવી દીધો, આ જવાબ ખરેખર સાચો નથી. આમાં 2 કોમન છે, 2 કોમન છે એટલે 9 12 અને 10 આવે જવાબ, 2 ભાગવા પડે. કાં તો કે અહીંયા તમે થોડાક વધારે ઊંચા ચકી ગયા હતા. જો કાયદેસર કરવો હોય તો કેમ થાય? આપણે લઈએ 4 અને 6, 4 અને 6 નો લસા કેટલો થાય? 12. આય ને, 4 ના કેટલા ગણા કર્યા? 3 ગણા. તો 3 ના કેટલા ગણા થાય? 3 ગણા, 9 થાય. એવી જ રીતે 6 ના કેટલા ગણા થયા? 12. તો 5 ના, સોરી 2 ગણા. તો આના 2 ગણા કેટલા થાય? 10. થઈ ગયું, આવશે. તો હવે જઈએ આપણે હતા ઇક્વેશન ઉપર, જઈશું. સોરી, હો જુઓ, અહીંયા એ અને બી નો લસા આપેલો છે 2 અને 1. સી અને એ નો લસા કેટલો છે? 1 અને 3. છોકરાઓ હા, હવે તમે જુઓ તો અહીંયા એ ની કિંમત કેટલી છે? 2. અહીંયા એ ની કિંમત કેટલી છે? 3. 37. બરાબર છે ને? તો બંનેમાં જે કોમન હોય એની તો કિંમત લેવાની છે, તો એની કિંમત 2 છે ને એની કિંમત 3 છે, એ બે ને હરખી કરવાની થાય. થાય કે નહીં? તો આને કેટલી કરશો? 2 અને 3 નો લસા એટલે 6, તો આને પણ 6 કરશો. આપણે કાંઈ બીજું નથી કરવું, શાંતિથી કરીએ. તો 2 ના 6 એટલે કેટલા ગણા થયા? 3 ગણા. તો આના 3 ગણા કેટલા થાય? અહીંયા 3 ના 6 એટલે કેટલા ગણા થયા? 2 ગણા. તો અહીંયા 2 ગણા કેટલા થાય? 2. થઈ ગયું કે નહીં? હવે રૂડું રૂપાળું તમને લાગે એમ એ બી સી લખી નાખો. એ કેટલો છે? 6. એ બે જગ્યાએ હરખો જ હશે, હો, એટલે વિચારવું જ નહીં પડે તમારે. આ 6 થઈ ગયો. બી કેટલો છે? 3. અને સી કેટલો છે? 2. આ લસા થઈ ગયો. થોડુંક કામ વધી ગયું, કેમ કે 3 જણા હતા. 2 માં તમે સીધો લસા રેશિયો લઈ લેતા હતા, અહીંયા રેશિયોમાં 1 સ્ટેપ વધી ગયું. એ તો રહેવાનું જ ને, જેમ પગાર વધે એમ તકલીફો વધવાની જ છે, બરાબર ને? તો હવે આ રેશિયો મળ્યો, શું રેશિયો મળ્યો બાળકો? 6x 3x અને 2x. હાય, તો ત્રણેય નો સરવાળો કરો તો 6 ને 3 9 ને 2 11x થાય. એટલે હા, તો 11x બરાબર, 11x ક્યાંથી એવી ખબર પડી ને?
એ બી અને સી ની કિંમત નો સરવાળો 11x = 264, તો એક્સ બરાબર કેટલા થાય? 24 થાય. કિરણભાઈ બરાબર છે ને? હા, તો એક્સ બરાબર 24 થાય. છોકરાઓ હા, હવે ત્રણેય ની કિંમત શોધવી હોય તો 24 × 144 થાય, 24 × 3 = 72 થાય, અને 24 × 2 = 48 થાય. લો, મેં આખા ગામની કિંમત શોધી લીધી. પ્રશ્ન શું પૂછ્યો છે? બીજી સંખ્યા શોધો. તો બીજી સંખ્યા શું છે? 72. તો આન્સર ઇઝ 72. જવાબ આવશે તમારો 72. થઈ ગયું કે નહીં? અહીંયા રિફ્લેક્શન ને મામાની મેથડ ની પ્રમાણમાં ઓછી ચાલે, કેમ કે જવાબો એને એ પ્રકાર આપ્યા છે, બધા મામા જ છે. થઈ ગયું ને? ચલો લઈશું. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપણે નવી બેચની થોડી માહિતી લઈ લઈએ. આપણી એપ્લિકેશન ઉપર 1 સપ્ટેમ્બર 2023 થી એક નવી બેચ કે જેમાં ક્લાસ 3 ની તમામ એક્ઝામો, સીસીઈ આવી જશે, પીએસઆઈ આવી જશે, કોન્સ્ટેબલ આવી જશે, કોઈ પણ ક્લાસ 3 અને સુપર ક્લાસ 3 ની પરીક્ષા માટે તમારે કોઈ અલગથી મેથ રીઝનિંગ માટે કોર્સ લેવાની જરૂર ના પડે એવું એક સુંદર અને ભવ્ય આયોજન સાથેનો સર્વાંગ સંપૂર્ણ કોર્સ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ન જોડાયા હોય તો આ કોર્સમાં જોડાઈ જજો. જૂનો કોર્સ લીધેલો હોય તો પણ હું સલાહ આપીશ કે આ નવા કોર્સમાં ખાસ કરીને જોડાશો. જે લોકો ઓલરેડી જૂનો કોર્સ લીધેલો છે એમને કંઈક ને કંઈક ડિસ્કાઉન્ટ મળશે. ડિસ્કાઉન્ટ માટે મારા નંબર ઉપર અથવા ટેકનિકલ સપોર્ટનો જે નંબર છે એના ઉપર વોટ્સએપ કરી અને તમે માહિતી લઈ શકો છો. 1 સપ્ટેમ્બરથી સાંજે લગભગ 6:30 થી 7 વાગ્યાની આજુબાજુ આપણે લાઈવ ક્લાસનું શિડ્યુલ રાખશું. રોજે રોજ 1.5 કલાકનું લેક્ચર હશે. આવા અંદાજિત 80, ઓછામાં ઓછા 80 થી 85 લાઈવ લેક્ચર થશે. જે કંઈ લાઈવ લેક્ચર રોજે રોજ લેવાશે એ રોજે રોજ લાઈવ બેચમાં અને રેકોર્ડેડ બેચમાં અને જૂના જે વિદ્યાર્થીઓ કોર્સ લીધો છે એ બેચમાં વિડીયો રોજે રોજ અપલોડ થઈ જશે. તો મિત્રો, ન જોડાયા હોય તો અત્યારે કોઈને કોઈ ડિસ્કાઉન્ટ ઓફર ચાલતી હોય તો એનો લાભ લઈ અને તાત્કાલિક વહેલા તે પહેલાના ધોરણે જોડાઈ જવા વિનંતી છે. ચલો વિડીયોમાં આપણે વધીએ આગળ. અનિલના પગારના 2/5 ગણા જેટલો ભુવનનો પગાર છે. ભુવનના પગારના 7/9 ગણા જેટલો ચંદ્રનો પગાર. ત્રણ જણા આવ્યા એટલે એને 3 સમીકરણ આપવાના થાય. થાય કે નહીં? તો ત્રણેય જણનો મળીને કુલ પગાર 77,000 રૂપિયા થતો હોય તો ભુવનનો પગાર શોધો. લઈશું આપણે. પેલા તો લખીએ, અનિલના પગારના અનિલના પગારના 2/5 ગણા બરાબર કોણ આવે? ભુવન. એક વાત, ભુવનના પગારના 7/9 ગણા એટલે કોણ આવે? ચંદ્ર. અને ત્રણેયનો સરવાળો એ બી સી બરાબર આવે 77,000. પેલા તો આવું લખવું પડશે. થઈ ગયું કે નહીં? આને પણ ઘણી બધી રીતે કરી શકાય. ખૂબ સરસ ક્વેશ્ચન છે. આપણે અહીંયા શાંતિથી ટાઈમ પાસ કરીએ છીએ. કરશું બરાબર ને? ચલો, હવે ઘણા બધા અનુમાનો પેલા તો નીકળે. અનિલ છે એ 5 ના મલ્ટીપલમાં હશે, ભુવન છે એ 2 ના મલ્ટીપલમાં હશે. આ શીખવાડવા માટે અથવા તો તમારે પાકું થાય એટલા માટે કહું છું. ભુવન છે એ 9 ના મલ્ટીપલમાં હશે, ચંદ્ર છે એ 7 ના મલ્ટીપલમાં હશે. ભાઈ આ ખબર પડી ગઈ ને? હવે પૂછ્યું છે શું? તો કે ભુવનનો પગાર. તો ભુવન મારો 9 ના મલ્ટીપલમાં હશે. ભાઈ મામા નીચે હોય ખબર છે ને, અથવા મામા સામે હોય. ક્યાં હોય? મામા તમારી બાજુમાં બેઠા હોય તો નીચે હોય, અને કાં તો મામા તમારી સામે બેઠા હોય તો ઉપર હોય. આના મામા કોણ થાય? આ એલા હા, સામે મામા ઉપર હોય, બાજુમાં મામા નીચે હોય. પાકું? ચલો થઈ ગયું. તો ભુવનના મામા અહીંયા બાજુમાં છે એટલે નીચે આવે. 9 ના મલ્ટીપલમાં ભુવન આવે. 9 ના મલ્ટીપલમાં 45,000 આવે, 18,000 આવે. આ બેનો આવે, ડન છે. હવે આપણે આમાંથી ગમે એક દાખલો લઈએ. ચલો 45,000 લઈને કરીએ. હું એમ કહું કે ભુવનનો પગાર 45,000 રૂપિયા છે. લેવાય કે નહીં? હા. તો ભુવનનો પગાર 45,000 હોય તો 45,000 × 7/9 એટલે ચંદ્રનો પગાર થાય. આ ભુવનનો પગાર ગુણ્યા 7/9 એટલે ચંદ્રનો પગાર થાય. હવે આ કાઢો તો કેટલા આવે? 9 × 5 = 45 થાય, 7 × 5 = 35. તો ચંદ્રનો પગાર કેટલો થાય? 35,000 થાય. હવે આ બેનો પગાર જ 80,000 થઈ ગયો. બેનો જ 80 થઈ ગયો. બેના ગુણાંકમાં પણ આવી શકે. હવે બેના ગુણાંકમાં ભાઈ કમલેશભાઈ થોડુંક મગજ વાપરો. બેના ગુણાંકમાં આખા ગામ હોય એટલે બે ને તમે ભૂલી જાઓ, લેશો જ નહીં. ખબર પડી ને? બરાબર છે. જેવા વિચિત્ર ગુણાંક હોય એવું લીધા રાખશો ને તો હાઈવો જ થયા રાખશે. બરાબર છે. ચલો લઈશું. તો હવે હવે આનો તમે સરવાળો કરો
આનો તમે સરવાળો કરો તો શું થાય? 80,000 થાય. વધી જાય કે નહીં? વધી જાય કે નહીં? તો આ ટૂંકમાં પગાર વધારે થયો. તો 45,000 નો આવે તો જવાબ શું આવે? 18,000. બસ થઈ ગયો. હવે 18,000 લઈને તમારે ગણવું હોય તો ગણી લેજો, આખો થઈ જશે આખું. તો આવી રીતે જવાબ ઉપરથી કરાય, ખાસ કરીને 3 વેરિયેબલ હોય એટલે. નવ ના ગુણાંકમાં કર્યા પછી બે ના ગુણાંકમાં, બે ના ગુણાંકમાં 45,000 નથી, બે ના ગુણાંકમાં 18,000 નથી, બે છે ને? તમે એમ કહો ખાલી 45 લઈએ, ખાલી 18 લઈએ, એમ ના હાલે, લેવાનું તો આખું જ પડે. ચલો થઈ ગયું, આગળ જઈશું. હવે આને કાયદેસર કેમ ગણાય એ પણ લઈએ આપણે, લઈશું. ચલો કાયદેસર કેમ ગણાય? તો કે આને બધાને રેશિયામાં કન્વર્ટ કરવા પડે. જોજો હું કરું છું, હું એ ભાગ્યા બી, આ બી ને આ બાજુ લઈ આવું તો શું આવે? 2/5. હવે એ જ રીતે બી ભાગ્યા સી, સી ને આ બાજુ લઈ આવો તો આ સામે જાય તો શું થાય? 9/7 થાય. સોરી, આ એ ભાગ્યા બી બરાબર 5/2 થાય. હો થાય ને? હજી નો મજા આવી હોય તો હજી હું એવું કરું છું, એને આ બાજુ લઈ આવું. ચલો હવે તો ચાલશે ને? તો બી બાય એ, અને સામે શું રહેશે? 2/5, તો એમના જ રહેશે. એ જ રીતે આ બી ને હું અહીંયા લઈ આવું તો સી બાય બી થાય. આ હામે તો 7/9 જ રહેશે. છોકરાઓ હા કે નહીં? હવે બરાબર છે. હવે જોજો, હવે જોજો, રેશિયોમાં કન્વર્ટ કરવાનું થાય. આ બંનેમાં કોમન કોણ છે? બી. તો અહીંયા બી કેટલો છે? 2. અહીંયા બી કેટલો છે? 9. તો 2 અને 9 નો લસા કેટલો થાય? 18. તો આ 2 ના કેટલા કરું? 18. અને 9 ગણા કર્યા તો આના 9 ગણા કેટલા થાય? 45. એવી જ રીતે બી ના 18 એટલા 2 ગણા થયા ને, તો આના 2 ગણા થાય. બસ થઈ. હવે અહીંયા રૂપાળું કરવું હોય તો લખો એ બી સી. એ ની કિંમત કેટલી છે? 45. બી ની કિંમત કેટલી છે? 18. અને સી ની કિંમત કેટલી છે? 14. લો થઈ ગયું. તો 45, 18 અને 14 એટલે 45x થયા, 18x થયા અને 14x થયા. ટોટલ કેટલા થાય? 77x. અને બરાબર ટોટલ કેટલા થાય? 77,000. તો એક્સ બરાબર કેટલા થાય? 1,000 થાય. એક્સ બરાબર 1,000 થાય. શોધવાનો કોણ છે? બી. બી એટલે 18x એટલે 18. તો આ મેં કાયદેસર, પણ સલાહ એવી જ આપું છું કે 3 વેરિયેબલ હોય ને ત્યારે સીધો જવાબ ઉપરથી ઠપકાવી દેવાય. બરાબર છે? પેલા આટલું લખવાનું. હો, આ લખવાથી શું ફાયદો થાય ખબર છે? કે તમારું વિઝન છે ને એ ક્લિયર થાય. ખબર પડી? તમારું વિઝન છે ને એ સીધે સીધું ક્લિયર થાય કે કોણ કોના મલ્ટીપલમાં આવશે. હું ન બોલ્યો પેલા, અને એના આધારે તમે નક્કી કરી શકો. સીધું આમાંથી જોઈને તમે કરી શકો છો, પણ એમાં વિઝન ક્લિયર નહીં હોય ને એટલે અધકચરી ખબર પડશે, અધકચરું ક્યારેક રહી જશે. આ રીતે લખશો તો કઈ નહીં રહી જાય. બરાબર છે? તો આવી રીતે પણ તમે કરી શકો છો. ક્વેશ્ચન પ્રમાણમાં અઘરો કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, 3 સંખ્યાઓમાં પહેલી 2 સંખ્યાઓનો સરવાળો 45 છે. જોજો આ 3 સંખ્યા છે એ બી સી. છોકરાઓ અહીંયા જોજો, પહેલી 2 સંખ્યાનો સરવાળો 45 છે, બીજી અને ત્રીજી સંખ્યાનો સરવાળો 55 છે. ત્રીજી સંખ્યામાં પ્રથમ સંખ્યાના 3 ગણા ઉમેરતા સરવાળો 90 થાય છે. તો ત્રીજી સંખ્યા શોધો છે ને પીડા. ચલો લઈશું 3 સંખ્યામાં પહેલી 2 સંખ્યા. હવે જોજો, 2 સંખ્યાનો સરવાળો કેટલો કીધો છે છોકરાઓ? 45. બીજી અને ત્રીજી સંખ્યા એટલે બી અને સી, આનો સરવાળો કેટલો કીધો છે? 55. હા કે નહીં? હવે શું કીધું છે જોજો, પેલા તો લખતા જ શીખવાનું છે. બરાબર છે? હવે આગળ, ત્રીજી સંખ્યામાં પ્રથમ સંખ્યાના 3 ગણા ઉમેરતા સરવાળો 90 થાય છે. ત્રીજી સંખ્યામાં પ્રથમ સંખ્યાના 3 ગણા, ત્રીજી સંખ્યા કોણ છે તમારી? સી. એમાં પ્રથમ સંખ્યાના 3 ગણા, પ્રથમ સંખ્યા એટલે કોણ છે? એ. એના 3 ગણા તમે ઉમેરા, ઉમેરા તો સરવાળો કેટલો થાય છે? 90. લો થઈ ગયો. બરાબર છે? તો વ્યવહાર પતી ગયો. 3 સંખ્યામાં પહેલી 2 સંખ્યાનો સરવાળો 45 છે, બીજી અને ત્રીજી સંખ્યાનો સરવાળો 55 છે, ત્રીજી સંખ્યામાં પ્રથમ સંખ્યાના 3 ગણા ઉમેરતા સરવાળો 90 થાય છે. દીધી છે ને પીડા? ઇક્વેશન ટાઈમ અને વર્ક જેવું જ થયું. હા બરાબર છે. ચલો તો થઈ ગયું. તો હવે આને સોલ્વ કરવાનું થાય. કઈ રીતે કરશો તમે આને સોલ્વ? અને કઈ રીતે કરશો તમે? કોઈ એવું કહે છે સી ની કિંમત 20 લેતા, તેમાં પૂછાયેલો છે પણ જોઈ લો, સિનિયર ક્લર્ક 2017,
અત્યાર સુધી શું થતું હતું, તમને આ ત્રણેયનો ટોટલ આપવામાં આવતો હતો. આ વખતે એને તમારી જોડે ગેમ કરી છે, એ ને બી નો ટોટલ 45 છે, બી અને સી નો ટોટલ 55 છે, સી પ્લસ પેલી સંખ્યાના 3 ગણા બરાબર 90 થઈ જાય. હા, તો હવે તમારે જવાબ આપવાનો થાય. તો ત્રીજી સંખ્યા શોધો. કુલદીપસિંહ એમ કે છે એલસીએમ લઈને, કુલદીપસિંહ એમ કે 2a પ્લસ બી, ના એવું ના થાય કુલદીપસિંહ, બધાનો સરવાળો કરવાનો. ભાવિન ચૌધરી એમ કે છે ચલો બધાનો સરવાળો કરીએ તો શું થશે, જોજો આ બધાનો સરવાળો કરીએ તો શું થાય, 4a થાય, 2b થાય અને 2c થાય. ના આમ આપણો મજા નહીં આવે. સૌથી સારી રસ્તો રહેશે આમાં જવાબ ઉપરથી કરવું હોય, તેના ઉપરથી કરવું હોય જવાબ. તમે સોલ્વ કરવું હોય તો કરી શકો છો, થાય તો ખરું જ, ગમે એની કિંમત મૂકી દો. જો સોલ્વ કરવું હોય તો કેવી રીતે થાય, આપણે લઈએ માની લો કે સી છે, સી ની કિંમત આપણે લખીએ, સી ની કિંમત શું થાય, 55 - b થાય કે નહીં, એટલે હા સી ની કિંમત થાય 55 - b, એ ની કિંમત શું થાય તો કે 45 - b થાય કે નહીં. હવે એ આમાં તમે મૂકી દો, સી ની કિંમત કેટલી થાય, 55 - b, છોકરાઓ જોજો, પ્લસ 3, એ ની કિંમત શું થાય, 45 - b, આવું થાય કે નહીં, અને બરાબર કેટલા થાય, 90 લો થઈ ગયું, થઈ ગયું કે નહીં. તો હવે આને સોલ્વ કરો એટલે શેની કિંમત મળે, બી ની. લઈશું ચલો કરીએ, તો 55 - b પ્લસ 45 તેરી 135 અને માઇનસ 3b બરાબર 90. છોકરાઓ હા, હવે આ માઇનસ બી અને આ 3b, ટોટલ કેટલા બી થાય, 4b, 4b સામે જાય તો અહીંયા 4b આવે, તો આ ગયું આ ગયું. 145 અને 55 કેટલા થશે બાળકો, 200, 200 માંથી 90 આ બાજુ જાય તો 110. આવું કેમ થયું, 45 તેરી 135 આવે, હા તો 135 અને 155, સોરી એટલે 190, 190 માંથી 90 જાય તો 100, તો બી ની કિંમત કેટલી આવે, 25 આવે, એટલે હા બી ની કિંમત જો તમે 25 લખતા હોય તો એનો સીધો મતલબ થાય એની કિંમત 20 આવે, બી ની કિંમત જો તમે 25 લખતા હોય તો સી ની કિંમત કેટલી આવે, 30 આવે. લો થઈ ગયું, હા 190 135 બરાબર છે છોકરો, થઈ ગયું કે નહીં. એક તો આ રીતે થયું, બીજી રીતે કરવું હોય, જો આમાં ઘણી બધી રીતે થાય છે, એકેય રીત સસ્તી નથી, આ તમને પહેલા કહી દઉં, એકેય રીત સસ્તી નથી, સસ્તી રીત છે જવાબ ઉપરથી કરવો હોય. હજી એક જણાએ અહીંયા કોઈએ મયંક કે હા એક હારામ હારો જવાબ લખ્યો છે, આપણે એ રીતે પણ કરી શકીએ છીએ. શું થઈ શકે તો કે આમાંથી આને માઇનસ કરો, અથવા તો આમાંથી આને મોટામાંથી નાનું, જોજો આમાંથી આ માઇનસ કરું તો આ બધું માઇનસ થાય, બી માંથી બી જાય તો ઉડી જાય, સી માઇનસ એ બરાબર શું થાય, 10, અને સી પ્લસ 3a બરાબર શું થાય, 90. આ તો થઈ ગયું કે નહીં, થઈ ગયું કે નહીં. હવે આ તમે કરો તો શું થશે, આને કેટલાય ગુણવાનું, 3 ને, તો આ 3, 3 અને 30, છોકરાઓ હા તો આ ઉડી ગયું, સી અને 3c કેટલા થાય, 4c બરાબર કેટલા થાય, 120, તો સી બરાબર કેટલા થાય, 30, એની કિંમત 30 મળી ગઈ. આમાં વારા ફરતી બધી કિંમતો મૂકી દો એટલે બધાની મળી જાય. અહીંયા સમસ્યા શું થાય તો કે સાહેબ આ કરવાની ખબર કેમ પડે, થાય ને, ખાસ કરીને જેનું લેવલ નબળું છે એને તો ડખો દાવાનો જ ને, કે સાહેબ આ કરવાનું કેવી રીતે ખબર કેમ પડે, આની પહેલા મેં જે કિંમતો મૂકીને કર્યું હતું એ તો એટલી ગણતરી જ ન કરી શકો, તમારું લેવલ ન હોય તો એ તો ન ચાલે ને. એટલા માટે જ કહું છું કે 3 વેરિયેબલ વાળા ક્વેશ્ચનો હોય ને, હું તમને સલાહ આપું છું, ઇવન ક્લાસ 1-2 પણ મેં આ ક્વેશ્ચનો કેમ કેમ એના તો આ સ્પેશિયલ, તો એ લોકોને મેં આ જ સલાહ આપેલી છે કે 3 વેરિયેબલ હોય ને બાળકો, એ જવાબ ઉપરથી જ કરાય, સસ્તા તમને એ પડશે. થોડીક આપણામાં ગર્ડ્સ હોય કે નાનો મોટો કરવાની, રૂપાળો જવાબ લેવાની, કયો કદી ન આવે, આ ગર્ડ્સ જો થોડીક હોય એના ગુણાંકમાં આવે, આપણે કરીએ જ છીએ ને મામાવારી મેથડ ને, આ બધું કરવાની જો ગર્ડ્સ હોય ને તો શું થાય ખબર છે, 4-4 જવાબ તમારે લઈને ટ્રાય ન કરવી પડે, 2 વખતમાં થઈ જાય, 2 વખતમાં આ ટ્રાય કરવી આખા ગણવા કરતા સસ્તી છે. તો કહેવાનો મતલબ એ છે કે 3 વેરિયેબલ હોય ને બાળકો ત્યારે આ રીતે કરાય જવાબ ઉપરથી, બરાબર છે. તો આ હું તમને કન્વિન્સ કરવા માટેની ટ્રાય કરતો હતો, 2 રીતે કહી રહી, મયંક પટેલે એકદમ સાચી વાત કહી છે, મેં મજૂરી કરી એના કરતા એને સસ્તું કીધું છે ને. ચલો તો લઈશું છોકરાઓ, આપણે લઈએ,
જવાબ ઉપરથી, જવાબ ઉપરથી તમને એટલી તો ખબર પડે, 3 તો બહુ નાનો પડે, 30 બહુ મોટો પડે. આ બે જવાબ છે, આમાંથી તમને મજા આવી જવાબ લઈને તમે કરી શકો છો, બરાબર છે. ચલો તો 25, કિરણભાઈ 25 કહે તો 25 લઈએ. કઈ સંખ્યા 25 છે? ત્રીજી સંખ્યાઓ જુઓ છોકરાવા, એ બી સી છે. ત્રીજી સંખ્યા હું 25 લઈને કરું છું. હવે અહીંયા શું છે, પેલી બે સંખ્યા એટલે એ અને બી, એનો સરવાળો 45 છે, બી અને સી નો સરવાળો 55 છે. અને પછી શું કીધું છે, પ્રથમ ત્રીજી સંખ્યા એટલે સી માં પ્રથમ સંખ્યાના એટલે કે એ ના કેટલા ગણા ઉમેરો, 3 ગણા, તો સરવાળો થાય છે 90. આવી રીતના છે. ચલો સી બરાબર મેં 25 લીધા છોકરાઓ, સી બરાબર હું 25 લઉં તો બી બરાબર કેટલા થાય, 25 સામે જાય એટલે માઇનસ થાય, તો કેટલા આવે, બી બરાબર 30 થાય. બી બરાબર 30 થતા હોય તો એ બરાબર 15 થાય. મારી વાત બરાબર છે? હવે આ બે ઇક્વેશન તો મેં સેટ કરી દીધા, આ આનાથી થવું જોઈએ ને, તો ચલો કરો. સી ની કિંમત કેટલી? 25. એ ની કિંમત કેટલી? 15. 15 તેરી 45. આ સરવાળો 90 થવો જોઈએ, નથી થતો. ટૂંકમાં નો આવે. શું નો આવે? 25. હવે હું લઈશ 20. લઉં ને, મારે તો બધા ટ્રાય કરવા છે, ભલે કરવા પડે, શું ફેર પડે, આમાં હું વાર લઈ ગઈ. હવે હું લઈશ શું? એ ની કિંમત 20 લઈશ. નીચે પાર્ટી ફોર્મમાં જ, બીજું કઈ નથી. એ ની કિંમત કેટલી લો? 20. લીધી કિંમત 20. હા, ટર્મિન શું કે, સી બરાબર 330 માઇનસ એ, હા બરાબર છે, થઈ ગયું. તો મેં શું લીધું? એ ની કિંમત મેં લીધી, એ ની નહીં, સી ની. સી લેવાનો છે ને, તો સી ની કિંમત લીધી મેં 30. હા છે, હવે 20 નો વારો છે કા. હાલો સી ની કિંમત લઉં છું 20, તો બી ની કિંમત કેટલી થાય? 35 થાય. હા, બી ની કિંમત 35 હોય તો એ ની કિંમત કેટલી થાય? 10 થાય કે નહીં? એટલે હા, હવે આ ઇક્વેશનમાં મૂકો સી બરાબર 20 અને આના 3 ગણા એટલે 30 50. આ તો ઘણો તૂટો આવે એટલે આપણ નો આવે, તો મોટું કરવું પડે. સી ને આપણે કરીએ મોટો, કરીએ 30, કરશું ને. સી ની કિંમત 30, તો બી ની કિંમત કેટલી આવે? 25. છોકરાઓ હા, આ 30 અને આ 25 એટલે 55 થઈ જશે. ચલો હવે બી બરાબર 25 હોય તો એ બરાબર કેટલા હોય? 20. હિસાબ ક્લિયર? હા, હવે સી પ્લસ 3 એ, સી એટલે કેટલા? 30, અને 3 એ એટલે કેટલા? 60. થઈ ગયું કે નહીં થઈ ગયું? બીજી એક ચોખવટી કરી દો, મારે અહીંયા મજૂરી જ કરવી હતી. જો મેં કીધું એમ કે થોડુંક મગજ તમે વાપરો, એવું કરો તો બે ટ્રાયમાં વધુમાં વધુ જવાબ મળી જાય. મેં અહીંયા તમે જુઓ 3 ટ્રાય કરી કે નહીં, જો તમે ધ્યાન દીધું હોત તો. સૌથી પહેલી ટ્રાય મેં શેનાથી કરી હતી બાળકો? 25થી. કરવાથી જવાબ 90 નહોતો થતો, 80 થતો હતો. યાદ છે તમને? જવાબ સરવાળો 90 નહોતો થતો, 80 થતો હતો. તમારે સરવાળો મોટો કરવો છે. સરવાળો મોટો કરવો હોય તો આંકડો મોટો કરવો પડે. તો 25થી આંકડો મોટો લ્યો એટલે સીધો એક ઝાટકે જવાબ આવી જાય. બરાબર છે? પણ મારે થોડીક શું હોય કે ઘણી વાર હું ઈચ્છતો કે છોકરાઓને થોડીક વધારે પ્રેક્ટિસ થાય તો વધારે સારું, એટલા માટે. બરાબર ને? તો આવી રીતે આ દાખલો કરવાનો થાય. 3 વેરિયેબલ વાળા જવાબો, સોરી, પ્રશ્નો સામાન્ય રીતે જવાબ ઉપરથી કરવા સારા. 3 ચલ, વેરિયેબલ એટલે ચલ હો, 3 ચલના પ્રશ્નો જવાબ પરથી કરવા સસ્તા પડે. જો આપણે આ સ્ટ્રેટેજીઓ જોડે જોડે બનાવતા જઈએ છીએ, આ તમારી સ્ટ્રેટેજી છે, ખબર પડી બાળકો? ચલો લઈશું નેક્સ્ટ. 243 ના એવા 3 ભાગ પાડો કે પ્રથમ ભાગના અડધા, બીજા ભાગના 1/3 અને ત્રીજા ભાગના 1/4 ભાગ સરખા થાય, તો સૌથી મોટો ભાગ કયો? હું લખું, 3 ભાગ છે એ બી સી. જોજો હો, પ્રથમ ભાગના અડધા, બીજા ભાગના 1/3 એટલે ત્રીજો, અને ચોથો ભાગ, આ સરખો થાય. થાય કે નહીં? થાય કે નહીં? તો સૌથી મોટો ભાગ કયો હશે? આમાં સૌથી પહેલા તો તમે ઈ કહો, એ મોટો, બી મોટો, સી મોટો, એ મોટો, બી મોટો, સી મોટો. કાલે કે પરમ દિવસે મેં તમને કીધું હતું 3/10 = 36% એવો પ્રશ્ન પૂછ્યો હતો. આ 3 માં મોટો કોણ? એ મોટો, બી મોટો કે સી મોટો? પહેલો જવાબ તરુણ દેસાઈ નો સાચો આવ્યો છે. લગભગ 50 જણાએ જવાબ આપ્યા છે, બધાએ જવાબ એ આપ્યો છે, એ ખોટો છે. સૌથી મોટો સી થાય, તમે કેમ આમ કરો છો?
એ પોતાની અડધી શક્તિઓ વાપરશે ને તો સી એ પોતાની 25% ચોથા ભાગની જ શક્તિ વાપરવી પડશે. એ અડધી શક્તિ વાપરે ત્યારે સી પોતાની ચોથા ભાગની જ શક્તિ વાપરશે અને છતાં બંને શક્તિઓ સરખી થશે. તો કેને ઓછી શક્તિ વાપરી? સી એ, છતાં એ જેટલો થઈ ગયો. તો આની પાસે અખૂટ શક્તિઓ હશે. થઈ ગયું કે નહીં? થઈ ગયું કે નહીં? બરાબર છે. અને અહીંયા પરેશભાઈ એવું કહે છે, જેનો છેદ મોટો તે મોટો. એ તો બરાબર છે, પણ એવા નિયમો યાદ રાખવા કરતા કોમન સેન્સ રાખવો, કેમ કે વળી ઉલટું થઈ જશે આ બધું થશે. આપણે એક જ વસ્તુ રાખવાની રીએ, એ છે ને એ પૂરું જોર લગાવશે એક ધક્કો મારવા માટે, સામે સી હશે એ થોડુંક જ જોર લગાવશે, છતાં વસ્તુ ડગશે નહીં. બે હામ સામે ધક્કા મારે છે, હા કે નહીં? તો આને થોડુંક જ જોર લગાવ્યું તો આના જેટલો થઈ ગયો. તો આ મોટો કહેવાય. આ મને એવું યાદ લાગે, મને એવું લાગે છે આ સમજવું તમને વધારે હેલું પડે. બરાબર ને? તમે સામેથી પૂરેપૂરું જોર મારો છો અને હું આમ ખાલી ટક કરું તોય તમે મને પહોંચી નથી શકતા, એનો મતલબ શું થયો? મારી શક્તિ વધારે, હું બળવાન કહેવાય. કેવાવું કે નહીં? તો અહીંયા એવું જ છે. તો આ મોટો કહેવાય. હવે એક બીજી વાત, ચોખવટ હજી અહીંયા મારે કરવાની જ છે, બીજી હું કરું જ છું, પણ આ તો સમજવા માટેની વાત છે. આ બે માં બહાદુર, સોરી, બળવાન કોણ કહેવાય? બી. આ બે માં બળવાન કોણ કહેવાય? સી. પાકું ને? ચલો હવે એક બીજી વાત તમને કહી દો કે માત્ર માની લો કે આટલું જ છે, માત્ર માની લો કે આટલું જ છે. તો તમને યાદ હોય તો તે દિવસે મેં એ જ કરાવેલું, તમને મેં તે દી યાદ હોય તો એ પણ કરાવેલું કે રેશિયોમાં કન્વર્ટ કરવાનું. કરાવેલું કે નહીં? તમે આને રેશિયોમાં કન્વર્ટ કરો આ બે ને. તો એ બી સામે જાય તો ક્યાં જાય? નીચે જાય. એવી જ રીતે આ બે સામે જાય તો ક્યાં જાય? ઉપર. અને ત્રણ નીચે. આવું થાય કે નહીં? એટલે હા. તો એ કેટલો થયો? બે. તો બી કેટલો થયો? ત્રણ. આ એનો ગુણોત્તર થઈ ગયો. બી મોટો થયો. થયો કે નહીં? હવે હું એમ કહું છું કે તમે આને આમ લઈ ગયા ને આને આમ લઈ ગયા ને એની જગ્યાએ એમનો સીધો એ નો બે ને બે નો ત્રણ એમ લઈ શકાય કે ન લઈ શકાય? લઈ શકાય કે નહીં? બસ તો આપણે લઈ લઈએ, લઈ લઈએ. તો શું થાય? યાદ રાખો, આ ગુણોત્તરમાં આવે. પણ હવે પ્રશ્નો અત્યારે આવે છે તો મારે તમને શીખવાડવા માટે થઈને લેવા પડે. ખરેખર આ વસ્તુ ગુણોત્તરમાં આવે. યાદ રાખો શું? જો એ છેદમાં બે બરાબર બી છેદમાં ત્રણ બરાબર સી છેદમાં ચાર હોય તો, હોય તો એ બી અને સી નો ગુણોત્તર બે ત્રણ અને ચાર થશે. શું થશે? આ થશે. ચલો થઈ ગયું કે નહીં? તો આ પણ ગુણોત્તરનો બીજો ભાગ આવી ગયો. તો વચ્ચે બરાબર હજી એક હવે લીધું છે એટલે હજી એક ચર્ચા કરું છું. હજી બીજી ચર્ચા, જો 2a બરાબર 3b બરાબર 4c હોય તો ગુણોત્તર તમારો 2 3 4 ન થાય. હો, ન થાય. મારે બીજું પત્તું લેવું પડશે. જોજો, એ છેદમાં ચાર બરાબર બી છેદમાં પાંચ અને બરાબર સી છેદમાં છ હોય તો, તો ગુણોત્તર શું થાય? એ બી સી, બોલો જેન બાળકો, શું ગુણોત્તર થાય? તો કે 4, 5 અને 6. છેદની સંખ્યા સીધે સીધી ગુણોત્તરમાં લેવાય, અંશ કદી સીધે સીધો ગુણોત્તરમાં ના લેવાય. લઉં, હવે બીજું એક્ઝામ્પલ લઉં. જોજો, 4a બરાબર 5b અને બરાબર સોરી 6c હોય તો, આવું હોય ને? પૂછવાળો તો ગમે એ પૂછી શકશે, આવું પૂછશે તમને. આવું હોય તો શું કરવાનું? તો કે જુઓ, અહીંયા a ની બાજુમાં શું છે? 1. હા, b ની બાજુમાં શું છે? 1. c ની બાજુમાં શું છે? 1. બધાની બાજુમાં 1 હોવો ફરજિયાત છે. અહીંયા a ની બાજુમાં 4 છે, 5 છે, 6 છે, બધા કાઢવાના છે. એ બધા કાઢવા હોય તો 4, 5 અને 6 નો લસા શું થાય મારા બાળકો? 4, 5 અને 6 નો લસા શું થાય? 4 × 5 = 20 = 60. 60 થાય તો 60 થી આ બધાને ભાગવાના. જોજો, 4a/60 બરાબર 5b/60 અને બરાબર 6c/60. આવું થશે. હવે 4 એ ઉડાડો તો કેટલા આવે? 15. 5 એ ઉડાડો તો કેટલા આવે? 12. 6 એ ઉડાડો તો કેટલા આવે? 10. તો a છેદમાં 15, b છેદમાં 12 અને c છેદમાં 10. આવું થાય, આવું થાય. હવે જુઓ, આના જેવું થઈ ગયું આ. તો સીધો સીધો હવે શું લસા થશે? એ બી અને સી નો લસા, સોરી, રેશિયો શું થશે? 15, 12 અને 10. ભાઈ સમજાણું? તો આ બંને વચ્ચેનો તફાવત શું છે મેં અહીંયા સીધે સીધો લખીને આપ્યો છે, તમે સમજી લેજો આને. સોરી, સમજી નહીં, લખી લેજો. સમજાઈ તો ગયું જ છે. શું સમજાણું? તો કે કોઈનો સહગુણક હોવો ના જોઈએ. તો સીધો છેદ હોય ને તો રેશિયો સીધો લેવાય.
કહેવાય. અહીંયા એ નો સહગુણક, બી નો સહગુણક, સી નો સહગુણક કસવા નહોતા, એટલે સીધે સીધા મેં છેદનો રેશિયો લઈ લીધો. અહીંયા સહગુણક હતા તો એને કાઢવા માટે, હંમેશા સહગુણકને કાઢવું હોય ને તો લસાથી ભાગી નાખવાના, ભાગી નાખ્યા લસાથી, એટલે સીધું થઈ ગયું. તો બે વસ્તુ આનો આપણે યુઝ કરશું. હવે મારે ગુણોત્તરમાં વસ્તુ તમને એટલી ઓછી શીખવાડવાની થશે, દાખલા તો આપણે ગણશું. થઈ ગયું ને તો અહીંયા આ હતું. તો એ બી અને સી નો બાળકો, હવે તમે મને કહો કે આનો ગુણોત્તર શું આવે? એ બી ને સી નો હવે તો તમે કહેશો ને શું આવે છોકરાઓ? 2x, 3x અને 4x આવે. તો આનો ટોટલ કેટલો થાય કહો? જોઈ, 4 ને 3, 7 ને 2, 9x થાય ને. 9x બરાબર ટોટલ તમને આપેલો છે બાળકો 243. તો 1 બરાબર કેટલા થાય? 27 થાય છોકરાઓ. હા, x બરાબર 27 થતા હોય તો a એટલે 2x એટલે 54 થાય, b એટલે 3x એટલે 81 થાય, c એટલે 4x, 4x એટલે કેટલા થાય? 108 થાય. થઈ ગયું કે નહીં? તો શું શોધવાનું છે તમારે? સૌથી મોટો ભાગ. તો સૌથી મોટો ભાગ આવે 108. લો, થઈ ગયું કે નહીં? અમે કાયદેસર ગણ્યો છે. હવે કઈ ન આવડે એવો ડખાવો થતા હોય, અથવા તો માની લો કે કોઈ એમ કે સાહેબ મારે આ નથી કરવું, મારે જવાબ ઉપરથી જ કરવું, કરાય જવાબ ઉપરથી કરાય કરશું. જો કે આ સસ્તામાં પતી ગયું છે, આ ખબર હોય તો, પણ માની લો કે ખબર ન હોય ને એવું બધું થાય. બોરલા લલિતભાઈ કે હત્યાવી નો પાડો, એ તો હત્યાવી આવ્યા પછી ખબર પડી, પેલા ક્યાં ખબર હતી? ખબર પડી હત્યાવી આવ્યા પછી ખબર પડી, ત્યાં સુધી ક્યાં ખબર હતી? જોજો, કઈ ટૂંકમાં તમારી પાસે આઈડિયા નથી, ખબર નથી તો શું કરાય? તો કે એક વસ્તુ તો આપણે જીવીએ છીએ ત્યારથી આ કરીએ છીએ સેટિંગો. તો સેટિંગ પ્રમાણે ચાલવાનું રહીએ તો શું થાય? તો કે સંખ્યા તમારી એવી જ આવે જે 4 થી ભાગી, એટલે આ તો નો જ આવે, આ તો નો જ આવે. હા, પેલી બે ને 4 થી ભાગી. બીજું કે અહીંયા આ બધી સંખ્યાઓ છે ને 3 ને મલ્ટીપલ વાળી જ છે, એટલે આ નો આવે, જવાબ આવે 108. લો, થઈ ગયું. હજી એક વાત મારે કહેવાની થાય છે, 243 છે, ત્રણેય સંખ્યા સરખી હોય, ત્રણેય સંખ્યા સરખી હોય તો ત્રણેય 81 81 81 હોય કે નહીં? ત્રણેય સંખ્યા જો સરખી હોય તો 81 81 81 હોય કે નહીં? અહીંયા તમારે મોટો ભાગ શોધવાનો છે, એટલે નિશ્ચિંતપણે 81 થી મોટો હોય, નિશ્ચિંતપણે 81 થી મોટો હોય, એટલે 74 તો નો જ હોય, નો જ હોય. બીજું કે 81 થી જરાક વધારે, બહુ મોટી સંખ્યા, હજી સેકન્ડ હાઈએસ્ટ નથી શોધવાની, ફર્સ્ટ હાઈએસ્ટ શોધવાની છે. તો હાઉ તરત તો 81 પછી નો જ હોય તો આ નો હોય, બરાબર છે? જવાબ આ બે માંથી આવે એવું પણ તમે નક્કી કરી શકો. ટૂંકમાં કાંઈ ન આવડતું હોય અને થોડીક પણ વસ્તુઓ જો તમે આપણી વાપરો થોડીક પણ, તો મને એટલી ખબર પડે છે કે લગભગ બધા જ દાખલામાં 50-50 તમે આવી જાઓ, લગભગ બધા જ દાખલામાં. તો તમારી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? તમારાથી થાય એટલી શીખવાની ટ્રાય કરો, થાય એટલી. જ્યાં નથી પહોંચાતું ત્યાં કોઈ હાથ ઊંચા ન કરી દે, ખબર પડી? હાથ ઊંચા ન કરી દો. તમારે શું કરાય? તો કે તઈએ આ વસ્તુ વપરાય, જે મેં અત્યાર સુધી હું રાડો નાખી નાખીને કહું છું ને, એ વસ્તુ વાપરશો ને તો બે જવાબ ઉડી જશે, બે જવાબ ઉડી જશે, એટલે 50-50 આવી જશો. ટૂંકમાં કોઈ એક્ઝામમાં માની લો કે 20 ક્વેશ્ચન છે, તો 10 ક્વેશ્ચન તમને આવડી ગયા, એટલે થોડુંક નબળું તો કહેવાય જ, પણ તોય 10 આવડી ગયા. પાછળ વધે કેટલા? 10. 10 માં તમે આવી 50-50 વાળી વસ્તુઓ ઠોકો, લોજિકો ઠોકો, તો 5 બીજા સાચા પડે, તો 20 માંથી 15 થઈ ગયું. તો બીજું શું જોઈએ? જેને કાંઈ ન આવડતું એની વાત છે, આવડતું એના માટે તો કોઈ શંકાને સ્થાન જ નથી કે એ લોકો ઘણું સ્કોર કરશે. અને એવો પણ આગ્રહ ક્લાસ 1-2 માટે ન રાખવો કે 50 માંથી 50 થશે, 50 માંથી 50 મારાથી નથી થતા, તો 2-4 ના ડખા તમારે પડવાના છે, પણ ગામ કરતા તમે ઘણા બધા આગળ રહેશો. તો ડન છે. તો મને લાગે છે કે આજે આપણે આટલું બહુ થઈ ગયું, અને આવતીકાલે લઈશું બીજું. મિત્રો, અત્યાર સુધી વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અત્યારે પણ તમે મારો વિડીયો જોઈ રહ્યા છો એનો મતલબ છે કે તમને આ વિડીયો ગમ્યો છે, મારું એક્સપ્લેનેશન તમને અનુકૂળ આવે છે. જો લાઇક કરવાનું ભૂલાઈ ગયું હોય તો જતા જતા લાઇક કરી દેજો. વિડીયો સારો લાગ્યો છે તો મિત્ર મંડળમાં તૈયારી કરતા હોય એમને પણ આ વિડીયોની લિંક શેર કરજો. અને જો આ ચેનલ ઉપર નવા હો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાઈ ગયું હોય તો અવશ્યથી સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરીને જ્યારે પણ ચેનલ ઉપર કોઈ પણ નવા વિડીયો આવે તો એનું નોટિફિકેશન તમને મળે અને તાત્કાલિક તમે વિડીયો જોઈ શકો છો. જય હિન્દ, જય માતાજી. ભગવાન તમારું ભલું કરે. આવનારો સમય તમારો શુભ રહે.